ભેખ ધારણ કર્યો અને ઈ રામબાઈમાં એ જે હતા એને મેં કીધું ને કે શબ્દમાં કે રામ આવી ગયા એમ ટાણે રામ આવી જાય એમ અહીંયા સગાળસા અને ચંગાવતી એને નિમ હતા એને સાધુના વાવડ મળ્યા એને રામ આવ્યા કવિ અને ગમે એવો વરસાદ હોય તો અમે લઈ આવી ટૂંકમાં વાત કરું તો રૂના પોલ ગોઠવી એમાં બિહારી ઘરે લઈ આવે નવરાવે છે પચ પરું સાફ કરે છે કારણ કે સાધુ પરંપરા છે મારે ત્યાં સાધુ આવ્યા શું એની કિંમત છે તમે આપણા શાસ્ત્રો વાંચો તો ખબર પડે સંત પરંપરા શું છે સાધુ સરિત નવ નીત સમાના તો આપણે ન સમજાય એટલે નો એવું ના માની લેવું એક સાધુ ને આવીને કીધું ભગવાન હોય બાપુ તો હોય જ ને કે તો દેખાતા કેમ નથી એટલે શિષ્ય એક બીજો હતો એને કીધું દૂધની તપેલી ભરી દૂધની તપેલી ભરી આવીને મૂકી પછી ઓલાને કીધું સાધુ એ કે આ શું છે દૂધ છે આમાંથી દહીં થાય કે હા છાસ થાય કે હા માખણ થાય કે હા ઘી થાય કે હા પનીર થાય કે હા આઈસ્ક્રીમ થાય કે હા કે દેખાય તો કે કોઈ નથી દેખાતું તો કે એ બધું આમાં છે તો કે હા બને આમાંથી તો કે એમ જ ભગવાન આપણા ભેળો જ છે પણ તને ન દેખાય ત્યાં સુધી સ્ટેજે ફૂંકવું પડે અમારા એક ભગા માલધારી કીધું હતું એક રાજાએ ભગાને ભગવાન મળ્યા ભગાન ભગવાન મળ્યા વાતું થઈ ભગવાન બોલાયો ભગવાન આવીને ઉભી લાકડીને ટેકો લઈને મહારાજે કીધું કે તને ભગવાન મળ્યા કે ભગવાન મળ્યા તો હા તો દેખ્યા તો હા અહીંયા છે તો અમે કા નો દેખી તો કે એમ ન દેખાય કેમ ભગાય દુઓ કીધો કે ભગવો બોલે ઈ બીજો નહીં કા ભગવાન કા ભગવાન આ બોલે છે જે ઈ બીજો નહીં કા ભગવો અને કા ભગવાન અંતર એમાં એટલું કે આંખ ન ભાળે કાન ભગા માલધારીએ જવાબ દીધો કે તમારે બધાને આંખું છે મહારાજ તમારા આંખું છે કે હા કે તમારે કાન છે કે હા કે તમારા આંખેથી તમારા કાન જોવો જોઈએ તો ઈ થોડા દેખાય તો એમ જ છે ભગવાન ભેળો જ છે પણ દેખાતો નથી હા અંતર એમાં એટલું જેમ આંખ ન ભાળે કાન બાકી બોલે એ બીજો નહીં કા ભગવાન કા ભગવાન જે એકવાર એને આપણી હારે જ છે હોશિયારી ન હાલે એક માણસ એક ચિત્રકાર બહુ હોશિયાર હતો ચિત્રકાર બહુ હોશિયાર હતો એને એમ થયું કે મારે મરવું નથી જમ રાજા જીવ લેવા આવે એટલે મારે ચિત્ર થઈને ઊભું થઈને લઈ જવું છે પૂતળા બનાવ્યા આ બહુ એવા કલાકાર એવો એવા પૂતળા બનાવ્યા 14 અને હાર પોતે ઉભો રહી ગયો 14 પૂતળા ભેળો પોતે ગોઠવાઈ ગયો જમરાજા જીવ લેવા આવ્યો ને તો 15 પૂતળા જણે આમ ઉભી ગયો આમ હલે નકર સલે જમરાજા ઘુમરા મારે કામ હાસો કયો છે જીવ લેવું કોનું બહુ ઘુમરા મારે મેળ જ ન પીડ્યો પાછો ધર્મરાજા પાસે જમરાજા જઈને કીધું કોલન મારવો છે 15 છે પણ વરતવો કેમ પછી કે ભારે કરી ભગવાન ને કહું છું ભગવાન પોતે આવ્યા ભગવાન તો ભગવાન છે ને ભગવાન પોતે આવ્યા આમ ભગવાન ઘુમરો ખાઈને કે આ શું કલા છે આવા માણસની તો દુનિયામાં ખરેખર જરૂર છે આ માણસ જો ભેળો થાય ને તો એને મારે એને એને ઇનામ દેવું છે તારા ડફ દઈને બહાર નીકળો પ્રભુ મેં બનાવ્યું તો કાલ વેતો થા તારું ટાણું આવી ગયું છે ઉપાડી લીધો સીધે સીધો ન્યા હોશિયારી હાલે છેતરે નહીં છેતરાયના અબજોનો આડતીઓ દિશે પાછો હવના હિસાબો ચૂકવે એ શેઠીઓ કેવો હોય છે કેટલી કલા એની પાસે રાખી છે વિજ્ઞાન ગમે એટલે જાય લોહી નો બનાવી શકે દૂધ નો બનાવી શકે ભલે ડુપ્લિકેટ દૂધ આ બધા બનાવે એ પોષણ તો ન આપે ને તમે જુઓ ભૂણેણ ગારા ખાય ગાય છે એ ચારો ખાય અને સ્ત્રી કોઈ બાઈ માણા હોય દાળ ભાત શાક રોટલી ખાય અને દૂધ બધાયને ધોળું જ આવે એ કયો સંચો કામ કરતો હોય છે કોક દી કલ્પના તો કરો આપણે હાર જોયું જ નથી કાંઈ હે કેટલું આમ આમ આબોબ આપણને દેખાડે છતાં આપણે નથી દેખાતું તો એનો કોઈ અર્થ જ નથી એ પરમાત્મા છે એની પાસે હોશિયારી નો હાલે હવના હિસાબ ક્ષેત્રે નહીં છેતરાયના અબજો નો આડતીઓ દિશે અને હવના હિસાબો ચૂકવે એ શેઠીઓ કેવો હોય છે એ અખિલ બ્રહ્માંડના માલિકને સગાળ ચા ચંગાવતી ટૂંકમાં થોડી ઝાંખી કરી દઉં ત્યાં બેઠા છીએ એટલે ઘરે લઈ આવે અને 32 ભાતના ભોજન પીરી કીધું કે મહારાજા હવે જમી લ્યો કીધું એટલે કીધું કે હું આ નથી જમતો કે તો કે હું તો માંસ ખાઉં છું પરીક્ષા કરવા આવ્યા હતા ને પરમાત્મા હું તો મીઠ ખાઉં છું માંસ ખાઉં છું હે કે હા હવે સગાળસા એટલે વાણીઓ દૂધી મળે તો સિસકારા કરે એટલે કેમ મગજમાં બેહે પણ એ વખતની એક આમ જે સમયે જે બન્યું હોય ને એ વખતનો સમય કામ કરતો હોય એ માણસો કઈ કક્ષાએ હોય આપણે શું ઘણી વખત આપણે મગજમાં નો હોય તેવું માનવું જ નહીં કોઈ દી કાવું ન હોય આ હું ઘણી વાર એક દાખલો દઉં છું કે આજથી 50 પહેલા કોઈ ભાભાને આપણે એમ કંઈક આવડું એક લોઠા જેવું બટકું આવશે લોઠા જેવું બટકું અને એ બટકું નામ મોબાઈલ છે અને એમાં આમ કરી તો અમેરિકામાં કેનેડામાં લંડનમાં આફ્રિકામાં જ્યાં હોય ત્યાં આમાં વિડીયોમાં આમ આમ વાત કરી છે એવું 50 પહેલા કોઈ ભાભાને કીધું હોય ને આપણે હું કે ખબર બણગા ફૂકોમાં બણગા અહીંયા બાજરો ભગાડ્યો છે 90 સોમાં ભાઈ ગયા એવા તમારે જેવા વાતું કરી કેટલાય એવું જ લાગે ને એવું કોઈથી બનતું હોય છે પણ આજ બન્યું કે નહીં તો એવો અર્થ એવો નથી કે તેથી 500 પહેલા આમ ન બને કે આટલા વર્ષ પહેલા સંતથી આમ ન થાય બધું થયું જ હોય આપણે જે સમય આપણને દેખાય એટલે બધા ન હોય એવું ન હોય
આપણને નો દેખાય. ઓલી બોલો દાખલો હું ઘણી વાર દઉં છું. એક ટીચરે છોકરાને ઉભા કરીને કે એક પ્રશ્ન કરવો છે, એમાં એક છોકરાને ઉભો રાખ્યો ને છોકરાને કીધું કે હું તને એક ચોકલેટ આપું, પાછી એક ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, તારી પાસે કેટલી ચોકલેટ થાય? છોકરો કે પાંચ. ટીચર કે એમ નહીં સરખું સાંભળ, હું તને એક ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, તારી પાસે કેટલી ચોકલેટ થાય? કે મેડમ પાંચ. બે ચાર વાર કીધું કે આને ચોકલેટ બહુ ભાવતી નથી ને એટલે આંકડો મગજમાં નહીં, આને સ્ટ્રોબેરી બહુ ભાવે છે. કે હું તને એક સ્ટ્રોબેરી આપું, પાછી સ્ટ્રોબેરી આપું, પાછી સ્ટ્રોબેરી આપું, પાછી સ્ટ્રોબેરી આપી તો તારી પાસે કેટલી સ્ટ્રોબેરી થાય? છોકરો કે ચાર. તો કે હા, તો સ્ટ્રોબેરી ચાર થાય તો ચોકલેટ પાંચ કેમ થાય? છોકરો કે એક ચોકલેટ મારી પાસે છે, એક એની પાસે હતી, આપણે એના આંગલ થી જોવું પડે કે નહીં? આપણી પાસે હોય થાશું, માં હું શેર આપું એટલે એની પાસે ક્યારે થવી જોઈએ? એની પાસે એક હતી. એમ આપણે બધા એંગલ થી જોઈએ તો વાંધો ના આવે, આપણે આપણા એંગલ થી જ મીટર માપ્યા કરીએ છીએ. હા, એટલે એ ભેગું ન થાય, બધા એંગલ થી આપણે જોવું પડે. આપણા ઉપર આવે ને તો એક ઓલો બહુ સરસ દાખલો છે, તઈ ખબર પડે. એક જણો સાધુ પાસે બહુ જાય ને સાધુ એ આશીર્વાદ આપ્યા, સેવા થોડાક દી કરી, સ્વાર્થ નહી હતી આમ તો, પણ આશીર્વાદ મળી ગયા કે માગી લે શું જોઈ. તો મહારાજ તમને જે વિદ્યા છે તમારી પાસે શીખવી છે. કઈ વિદ્યા? તો કે તમે પશુ પક્ષી ની ભાષા જાણો છો એ મને શીખવાડો. મહંત બહુ ભોળિયા સાધુ સંત, મહાન સંત, એને શીખવાડી દીધું. મહિનો સુધી રોક્યો એટલે પછી તો કોઈ પશુ પંખી બોલે ને એટલે એ માણસ એની ભાષા સમજી જાય, બોલો તરત સમજી જાય. એમ એક દી બેઠો હતો ને તો બે બકરીઓ વાતો કરતી હતી, એ કે આપણો ગરધણી નહીં તો કા? તો કે એની હારામ હારી ઓલી ભેંસ ને ટીલાળી ઓલી નવ સંદરી તો કા? એ કે મરી જવાની, હમણાં એક જ રાઈડ થાય ને બે પાંચ દી મરી જવાની. ઓલા ખબર પડી, આ તો પાંચ દી મરી જાય તો 1.5 લાખમાં વેચ નાખી. ખબર પડી ગઈ વિદ્યા એકચ્યુઅલી, પણ ઉપયોગ ક્યાં કર્યો એ તો તમે જુઓ. હા હા, ઉપયોગ ક્યાં કર્યો? ઘણી વાર એવું થાય, એટલે એના અંગૂઠાની વાત ઉપર ઘણું બોલી શકાય એવું, કે ભાઈ શુદ્ર હતો એટલે અંગૂઠો કાપી નાખો એવી આપણી ગુરુ પરંપરા કોઈ દી કરી જ નહીં, પણ એના ઉપર ઘણો છે, વધારે સમય નથી. પણ એટલી આપણને ખબર પડે કે જેના પાસે એટલી મહાન વિદ્યા હોય છતાં કુતરાના મોઢા બંધ કરવા કામ વાપરવામાં આવે ને તો એને એમ થાય કે આ વિદ્યા બહુ કામની નહીં. એમ આપણી પાસે બહુ ઊંચી વિદ્યા હોય ને આપણે કુતરાના મોઢા બંધ કરવા ઉપયોગ કરીએ, એ ન કરાય ને એમ ટૂંકમાં. એવું કઈ ગઈ છે એના ઉપર ઘણું એવું છે જ નહીં, એના પાછળના બધા પ્રશ્નો ઘણા છે. એકલવી કઈ નાનો નતો, એ બહુ કથા છે, જબરી છે, એની વાતે બહુ જબરી. ખેર એ બાજુ આપણે નથી જવું, પણ કાંઈ કારણ હોય કોઈ દી જ્ઞાતિમાં શંભુક વધની જે આખી કથા નાખી દીધી. મેં ઘણી વાર કીધું ભગવાન રામના ઓલામાં, અત્યારે નથી કહેતો, કે શંભુક છે એ શુદ્ર હતો અને તપ કરતો હતો. કેવું કેવું આપણા ઉપર કરે છે. ખોટું હું એટલે કહું છું તમારા બાળકોને, સાચી મહાભારત રામાયણ વેદ નહીં તમે પુગાડો તો ખોટું. જેટલું પુગે એટલું, આખા વેદ તો બહુ આપણે ઘણું છે, પણ જેટલું પુગે એટલું નહીં પુગાડો તો ખોટું. એ ઓલરેડી તૈયાર છે, પહેલેથી યુટ્યુબમાં હિન્દીમાં આવી ગયું છે, એટલે આપણે આપણે હાથું પુગાડી દેવું. એમાં કાયદેસર અપાયમાં લખેલ છે કે શંભુક છે એ શુદ્ર હતો અને તપ કરતો હતો. ભગવાન રામે જઈને પૂછ્યું, શંભુકને જઈને પૂછ્યું કે તું કેવો છો એમ. ભગવાન રામે હો કેમ મગજમાં બેહે, તું કેવો છો એ શંભુકને પૂછ્યું. શંભુક કે હું શુદ્ર છું, તેનો અંગૂઠો ભાઈ સોરી એનું માથું કાપી નાખ્યું. શું કામ? એક શુદ્ર હતો. ભગવાન રામ શુદ્ર કે બોલો, ભગવાન રામ માથું કાપી નાખે. જે સબરીના હેઠા બોર ખાતો હોય વનમાં જઈને રાઘવેન્દ્ર સરકાર ઈ એમ કાપી નાખે. પણ એવું ઘણા ખોટા નાટકો ઉભા કરી દેવામાં આવ્યા છે આપણને તોડવા માટે, આપણે નોખા પાડવા, જ્ઞાતિવાદ કરવા માટે થઈને. ખેર એના ઉપર અત્યારે મારે નથી જવું, અત્યારે જે હું આપને વાત કરી રહ્યો છું કે એને એને એ વિદ્યા શીખી ગયો ગુરુ પાસેથી, અને પછી તો એને ભે વેચી નાખી 1.5 લાખમાં. થોડાક દી થયા ને ત્યાં વળી એક કબૂતર બે વાતો કરતા હતા, આપણો ગરધણી નહીં તો કા, એની ઓલી બહુ સારી ઘોડી નથી તો કા, એ હમણાં મરી જવાથી તો ઘોડી 1 લાખ રૂપિયા વેચ નાખી. કે આ તો સારું લ્યો, ગુરુએ શીખવાડ્યું તો વિદ્યા કામમાં આવી ગઈ. વળી થોડાક દી થયા તો કે ઓલો આપણો ગુરુ નહીં તો કે એનો ઓલો હાથી નથી, ધીંગાણામાં બધે મોખરે હોય ને 1 લાખ રૂપિયા દે તો આપે નહીં એવો, તો કે હા, તો એ હમણાં મરી જવાનું તો એ વેચી નાખ્યો. એમાં એક દી બે મીંદડી વાતો કરતી હતી, એ કે આપણો ગરધણી નહીં આપણને દૂધ પાય છે. હા, એ કે 15 દી પછી ગુજરી જવાનો, અન મુંજાણો હવે શું કરવું એમ. દોડ્યો દોડ્યો ગુરુ પાસે આવ્યો. ગુરુ મહારાજ બચાવી દો કે ક્યાં હો ગયા બચ્ચા, કે વીંદડીઓ વાતો કરતી હતી 15 દી હું મરી જાય. ગુરુ કે બેચ દો. આ હા હા હા, કેવડી મોટી વાત છે સાંભળજો, કે બેચ દો. કે મેં અપને આપકો કેસે બેચ સકતા હું, કે તે ઈમાનદારી વેચી નાખી, ખાનદાની વેચી નાખી, સત્ય વેચી નાખ્યું, કરુણા વેચી નાખી, સંવેદનશીલતા વેચી નાખી. હવે શું તારે વેચવામાં બાકી રહ્યું છે ભલા માણસ? તે તારું ઘણું વેચી નાખ્યું છે, પુસ્તકો બી વેચ દો. એ વાત નથી, પણ અહીંયા સગાળ સાહેબ કહે છે એ વખતની આખી વાત છે કે મીઠ ખાવું છે તો કે હા, કાહે વડેથી સુપાવીને માંસ લઈ આવીને પીરહી દીધું અને કીધું ખાઓ, તો કે આ નહીં, હું તો માણસની માટી ખાને, એમાંય બની શકે તો બાળ. કેવી ઘટના બની છે, એક સંતને લઈ આવવા માટે, સંતની પરંપરા સાચવવા માટે, અને કીધું ધ્રુજી ગયો. સગાળ સાહેબ તો ચક્કર મીડ્યા આવવા, કે પડી જાય શું થાય, ધ્રુજવા મંડળો. ચંગાવતીએ બાવડું ચાલી કીધું, શેઠ હું જાતા નહીં, આ બાવો જવા દીધા જેવો નથી. અને પછી એમ કીધું
હવે ભલે આપણે મીઠ ખાવ પણ કે માણાની માટી ક્યાંથી લઈ આવી કે આપણો ચેલિયો છે ને હે કે આપણો ચેલિયો છે ને ભણવા ગયો હમણાં આવે કાપી એને પીરી દે રાંધીને આ હા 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 અને ચેલિયો સ્કૂલે હતો ને ત્યાંથી ભાગ્યો નીકળ્યો ને શિક્ષક પોતાના ગુરુનું પોતાના શિક્ષક ગુરુનું રૂપ લઈને પરમાત્માનો એક અંશ ગયો હામો મળીને ચેલિયાને કીધું કે ચેલિયા ભાગ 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 ઘેરે જાતો ને હો ઘેરે નો જાતો કા તો કે તને મારી નાખશે કોણ તો તારા મા બાપ એક બાવો આવ્યો છે ને તને ખાંડી ખવડાવી દે એની મતિ ફરી ગઈ બાવે કઈ કરી મૂક્યું તારા મા બાપને અને મારી નાખશે તો કે તો કે અહીંથી આમ ભાગી જા ગિરનાર બાજુ હતાઈ જા જંગલમાં વયો જા એમ કે હા કે તમે મારા ગુરુ મને ભાગવાનું શીખાડો મને ભાગી જવાનું શીખાડો કે હા હા ભાગી જા બચવું હોય તો ચેલિયો કે સાંભળજો કે ઈસુ બોલ્યા હવે ઈસુ બોલ્યા તમે નાથ મારા માવતર મેલ્યા કેમ જાય નવ નવ મહિના જેણે ઓતરે રાખ્યા એના ગણવાસી ગણ ગાય ભક્તિ મારા શીશ ને હાટે તો શું થાય મસ્તક ના માટે તમે મારા ગુરુ મને ભણાવો છો અને ભાગવાની વાત કરો છો અરે ભાગું તો મારી ભૂમકા લાજે અને ભોરિંગ ઝીલે નહીં ભાર મેરું પર્વત જેવા ડોલવા લાગે ધરણી નો આધાર ભલે મેરા મણ માજા મૂકે પણ ચેલિયો સત ના સુકે ને આવ્યો માય હૈયા સાથે લગાડ્યો ટૂંકમાં વાત કરી દો માનો ધબકાર વધી ગયો ને કીધું કે માં આ કાયા હું માટી કામમાં આવવાની છે કાલ પૂરું થઈ જાય મારા બાપુ લોકસાહિત્યના દુઆ બહુ સરસ વચે યાર આવે ગિરીશ આબા જટો અને જટડી કવિઓએ ડોબા સરતા સરતા કેવું કામ કર્યું છે અમારા કવિઓ જીવતરની વેદની કેટલી વાતો કહી દીધી છે જટો કહે જટડીને કાંઈક સંગેરો રાંધ જીવનની ક્ષણ ભંગુરતાને મૃત્યુનું કેટલું ક્ષણ ભંગુર વાત છે એ કેવી હરખથી બાપુ કરી દીધી જટો સહી બહારથી ઘરે આવીને જટડીને કે લાપસીનું આંધળ મૂક એ શું કામે તો કે એક લાંસ સામી મળી મને એક ચાર જણા કાંઠે લાંસ લઈ લઈને જતા હતા એને અવળા ઓલામાં લઈ સમજણમાં તો એમ લાગે કોઈ ગુજરી ગયું ના લાપસી મૂકવાની કે છે એ અર્થમાં નહોતો કહેતો કયા અર્થમાં કહેતો ખબર કે જે માણસને ગામમાં કોઈ બેહવાય નહોતું દેતું બિચારાને કોઈ બોલાવતું નહોતું કારણ કે એને પાસે કાંઈ હતું નહીં એને બદલે એવા માણસને માન આપીને અડધા આગળ અડધા પાછળ ચાર જણા કાંધે હુવારીને લઈ જાય મૃત્યુ જેવી હારી કોઈ ચીજ નથી જટડી આપણને ચાર જણા કાંધે લઈ જાય એ અરખમાં લાપસી મૂકી જટો કહે જટડીને કાંઈક સંગેરો રાંધ સજણ બીઠો બજાર મેં ચાર જણાને કાંઈ એટલે મૃત્યુને ઈ કેટલું મંગળ ગણે છે કે આ મૃત્યુ જેવું હારું કાંઈ છે જ નહીં એમ પછી બીજો દુઓ કીધો સમસાણમાં બે હાલ્યા જતા હતા બે માણસ કવિ એના મુખે દુહા મૂકે છે હા ઈ એમ કે જટો કહે જટડીને કાંઈક લે અને કાંઈક દે કા તો કે હામે ઢેરા રખજા ઓભી માડું છે કે ઓલો રાખનો ઢગલો જો પીડ્યો તો કા ઈ એક દી મૂછું મળતો તો ભૂખા કાઢ નાખું વીખી નાખું ચૂઠી નાખું એ કે અટાણ જો રાખનો ઢગલો પીડ્યો તો કાંઈક લઈ લે ને કાંઈક દઈ દે બાકી આપણો આમ ઢગલો પીડ્યો જટો કહે જટડીને કાંઈક લે ને કાંઈક દે હામે ઢેરા રખજા ઓફી માડું છે એ માણો હતો એક દી અને મૂછું મરડતો હતો એમ અહીંયા ચેલૈયાએ કીધું કે માં માટીમાં માટી મળી જવાની બાવો જવા દીધા જશો હવે સુખેથી સંત જમાડો મારું માથું કાપી નાખો ટૂંકમાં વાત કરું તો એ માથું ખાંડી પીરી દીધું પછી કીધું કે હવે તમે જમી લ્યો આ માણસની માટી છે અમારા દીકરાની કે હવે હું જમું એવું થઈ ગયું છે એક કામ કરો તમારા એક દીકરાને ભેળો જમવા બેહારો એટલે અમે પારણું કરી લઈ પછી તમે પારણા કરી લ્યો દીકરાનું કીધું એટલે કીધું હવે દીકરો નથી મહારાજ હે કે હવે દીકરો નથી અરે તમારી ભલી થાય તમારી તો તમે વાંજ્યા અને અમે વાંજ્યાનું હું અઘોરી સાધુ છું હું વાંજ્યાનું ખાઉં નહીં પરીક્ષા કરે છે જોજો હું વાંજી આ આ માથે આ ખીલા મારી મારીને વાર્તાઓ હું કામ છે ખબર તમને આવું બને ન બને બન્યું હશે એમ વાત નથી સંત પરંપરા ધર્મ માટે શું શું કર્યું છે તો આપણે થોડુંક તો કરી એના માટે આ વાર્તાઓના જીવી આ સમજાવવા માટે આ કાનમાં ખીલા દરબી દરબી વાતો કરે છે સમજ્યા તમે એ કહે છે કે તમે તો વાંજ્યા કેવા અરર વાંજ્યાનું હું કહું ખાવ ન જ મળે મને મૂકી જાવ ની મને હું કેમ પૈસા હેરાન કરો છો મને મૂકી જાવ જ્યાં હતો ને મૂકી જાવ તમે વાંજ્યા કેવા સગાળ સાને ચક્કર આવી પડી ગયા સગાળ સાને ચક્કર આવી પણ ચંગાવતી ઊભા થી આવો હવે ભારતની હારી નારી અને બાવડું ચાલીને બેહર્યું પાછું સાધુને ભગવાન હતો સાધુના વહેમાં બેહારીને કીધું કે હે બાવા અટાણુંથી બાપુ કહેતા હતા એક વાર વાંજ્યા કીધા બીજી વાર કહેતા નહીં તમે એમ કયો વૈયા જાવ એમ જમ્યા વગર વૈયા જાવ અહીંયા હોરસમાંથી એમ તો સાંભળી લ્યો મારી માને ભેળી નથી લઈ આવ્યો ને એટલે કહું અમે અમુક વાત તો બાઈ માણસને જ કરીએ બેનપણીને જ કરી બીજે ન કહેવાય પણ મારી માને ભેળી નથી લઈ આવ્યો ને એટલે તું મારા બાપ જેવડો છે ને એટલે કહું સાંભળી લે બાપને દીકરી અમુક વાત છેલ્લે માં મરી ગયો ને વહેલી માં ન હોય ને તો બાપને કરે એ વાત કરું સાંભળી લે શું કહે છે હવે બાપ જાણી તને એ જીક
तुझे महीना पार आहिरो सीता ए राम नो एने कोई दी आवे नहीं उनी आज बैठो हवे थाश मां बाबा तने से म्या वगर नहीं दऊं जावा मारा बाप जेवड़ो छो એટલે કહું છું મારા ઉદરમાં પાંચમો મહિનો છે કે તો હમણાં કટાર મારી પેટ ચીરી તારે હારે જમવા બિહારી દઉં આમ જ્યાં કટાર મારવા જાય ત્યાં હાથ પકડી લીધો અને બાવાનો રંગ ગયો રૂપ ગયો અને વોરેલ ગયો વે અસલ રૂપમાં ભગવાન આવી ગયા શરીરે ધર્યા લાલ પીતમ છું વાઘા પતરંગ ટેટી ધરી શીશ પાગા વેડા વોડ માથે ખુલ્લા કેસ વાઘા જોતા નારીયું વારણા લીધ ઢાકા કડે કટારા ભેટ લીધી કસીને અને સોળે કળાથી તેજ એવું સચીને ભુજા તુત્રમ જોર ગાજા અને ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી અસલ રૂપમાં ભગવાન આવી ગયા અને કીધું વાણિયા માય ગા તારા માથે પ્રસન્ન થયો વાણિયાએ કીધું હું હાથ મારા બે ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી પણ હું માગું તું આપી દે એ વાત મને મંજૂર નથી નથી જોતું મારે તારી પાસેથી કાંઈ માગી લે મારી મારી છાતી ફાટી જાય કાંઈક માગી લે વાણિયા તઈ કીધું પ્રભુ વધારે માગવાનું કહેતા હો તો બિલખાના પાદરમાં એટલું કહું છું કે મારા ઉપર કરી એવી આગળ કરતા નહીં કળિયુગ છે ને એટલે બધા સહન નહીં કરી શકે તને ક્યાં ખોટો ઠેરાવી દે આટલું જ છે એથી વધારે બીજું કાંઈ જોતું નથી આ હા બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ એ પરંપરા છે એ સંત પરંપરા થોડું કે હચવાય ગુરુ વગર આપણો કોઈ આધાર નથી એ સંત પરંપરા પરમાત્મા દ્વારકા વાળો આપણી ભેરે હોય તો